જડ કર્મ ચેતન બંધકારું કર્મ કે અવસાન કા કહ કર સ્વરૂપ યથાર્થ જગ કા જો કિયા ઉપકાર હૈ ઉસકે લિયે જિન વાણી મા કો વંદના શત બાર હૈ વંદના શત બાર હૈ વંદના શત બાર હૈ ઓમ નમઃ સદેવ્ય ઓમ નમઃ સદેવ્ય ઓમ નમઃ સદેવ્ય અજીવ અધિકાર નિયમ સાર ગ્રંથ અંતર્ગત ત્રીજું પ્રવચન. આજના પ્રવચનની ખાસ વિશેષતા એ છે, આમાં લગભગ 47-50 પ્રશ્નોત્તર છે. આજના વ્યાખ્યાનમાં લગભગ આશરે, કાલે ગણી જોયા બધા, 47-48 પ્રશ્નોત્તર, એક બે કદાચ આગળ પાછળ થાય, 50-એક પ્રશ્નો, 60 મિનિટનું પ્રવચન હોય, રમઝટ પ્રશ્નોત્તરો આમાં બોલાણા છે. હિન્દી પ્રાંતના જે પણ મોક્ષો હતા, કોઈ સારા એવા વડીલ હોવા જોઈએ. પર્યાયની વાત શું કામ કરો છો તમે, તો ધ્રુવની વાત કરો, અમારી પર્યાય સાથે શું લેવું દેવું. પ્રશ્નોમાં પણ પૂછનારની દ્રવ્ય સ્વભાવની જીવંત જિજ્ઞાસા આપણને દેખાય આવે. હવે આ કાળમાં તો કોઈને પ્રશ્ન જ નથી. આ કાળમાં આ તો 50-55 વર્ષ પહેલાંની વાત છે, 71માં. એક તો પ્રશ્નો જિજ્ઞાસાઓથી સરસ સભરે એવો આ પ્રવચન 421માં પાનેથી શરૂ થયેલો, 440માં પાને 20 પાના થયા. બેન શલાવે 20 પાના ભરીને નિયમસારના સળંગ પ્રવચનોમાં 30 નંબરનો પ્રવચન અને અજીવ અધિકારમાંનો આ ત્રીજું પ્રવચન. સમજાણો, ગાથાઓ તો આજે આવી આગળની 27, 28, 29 આ બધી ગાથાઓ આવી, પણ ગુરુદેવશ્રીએ વાત લીધી 26મી ગાથાથી. શું કીધું? સત્યાવીસમી તો નહીં, પણ 28, 29, 30 એમ ત્રણ ગાથાઓ છે આજના પ્રવચનમાં. પણ ગુરુદેવશ્રીનો અનુસંધાન જુઓ, એમનો પૂરો પ્રકરણનો સંદર્ભ કેટલો એમના ચિત્તમાં છે. શુદ્ધ પુદ્ગલ પરમાણુનું જે વિશેષ કથન 26મી ગાથામાં આવ્યું, સ્ક્રીન ઉપર જોવો હવે, 26મી ગાથામાં આવેલી વાત ગુરુદેવશ્રીના મન મસ્તિષ્કમાં ઉપયોગમાં બહુ ભમતો હતો કે જેમ સહજ પરમ પારિણામિક ભાવની વિવક્ષાનો આશ્રય કરનારા સહજ નિશ્ચય નયની, ફરીથી હું કહું છું, આવતીકાલે મેં કીધું હતું 10 પ્રકારના દ્રવ્યાર્થિકોમાં 4 પ્રકારના નિશ્ચય નયોના ભેદ પ્રભેદોમાં સહજ નિશ્ચય તો કોઈ છે નહીં. પકડાય છે વાત? શું કીધું મેં હમણાં? નહીં, આખું વાક્ય બોલો. 10 પ્રકારના દ્રવ્યાર્થિકને 4 પ્રકારની નિશ્ચય નહીં, એમાં તો આવો તો ભેદ તો છે નહીં. આ નિયમ સારની ખૂબી છે.
સહજ નિશ્ચય નયની અપેક્ષાએ, એટલે ભૂતાર્થની દ્રષ્ટિએ, એમ સમજો ને, ભૂતાર્થ આશ્રિત મુનિવરો પ્રાપ્તિ કરે નિર્વાણ, એ ભૂતાર્થવાળી વાત છે. નિત્ય અને અનિત્ય નિગોદથી માંડીને, નિત્ય નિગોદ એટલે નિત્ય નિગોદ, અનિત્ય નિગોદ એટલે ઇતર નિગોદ, નિત્ય નિગોદ એટલે અનાદિકાળથી નિગોદમાં જ છે, જીવ નીકળ્યો જ નથી, એને નિત્ય નિગોદ કહેવાય. અને ઇતર નિગોદ એટલે અનિત્ય નિગોદ એને કહેવાય કે જેમાંથી જીવ નીકળે ખરો અને એમાં ને એમાં વળી પાછો જાય ખરો. સાંભળો શું કીધું, નિગોદમાંથી નીકળે ખરો અને એમાં જાય ખરો, એને ઇતર નિગોદ કહેવાય. જોકે આ પણ એક બે પ્રકાર સમજાવવા માટે છે, નિગોદના પણ છ પ્રકાર છે. એટલે આ તો એવું છે, શાસ્ત્રમાં તમે જેટલું ભણો, જેટલું સમજો, જેટલું ભાવભાષણ કરો એટલું ઓછું છે. ભયે એટલું લાગે અને નિર્ભયતા પણ એટલી જ આવે. આ પ્રકરણ અહીંથી ગુરુદેવશ્રીએ ઉપાડ્યું, નિત્ય નિગોદ હોય કે અનિત્ય નિગોદથી માંડીને, જો વચ્ચેના કોઈ લીધા જ નહીં, નિત્ય ને અનિત્ય નિગોદ, પાતાળ તળિયાનું લીધું ને, ત્રિયંશનું, પશુનું લીધું, દેવોની વાત ન કરી, મનુષ્યની વાત ન કરી, અન્ય ત્રિયંશની વાત ન કરી, નારકીની પણ વાત ન કરી. શું સમજાણું, શું છૂટ્યું આમાંથી બોલો. નિત્ય ને અનિત્ય નિગોદથી સિદ્ધ સુધી કીધું ને, સિદ્ધ પરિ સિદ્ધ ક્ષેત્ર પર્યંત કીધું, તો વચ્ચે જો બધા એને વાઇપ કરી નાખ્યા, પણ સિદ્ધોને લીધા ને એટલે એમાં બધા આવી ગયા. શું સમજાય છે, પ્રશ્ન સમજાય છે, મારો પ્રશ્ન, મારી જિજ્ઞાસા સમજાય છે. નિગોદ કઈ ગતિનો જીવ, બોલો હલો, નિગોદ કઈ ગતિમાં આવે, ત્રિયંશ. હવે નારકીની વાત ન કરી, મનુષ્યને દેવોની વાત ન કરી, નિગોદિયાની વાત કરી, કેમ, એનો એક સચોટ કારણ છે, બોલો તમે બોલો. બહુ સિમ્પલ છે એનો જવાબ, થોડુંક બૌદ્ધિક દ્રષ્ટિએ જૈન સિદ્ધાંત પ્રવેશિકા ભણેલ હોય તો સમજાય. સ્થાવરના કેટલા પ્રકાર, પાંચ. વનસ્પતિ કાય આવે ને સૌથી પહેલો, સૌથી પહેલો આવે વનસ્પતિ કાય. વનસ્પતિ કાયમાં આવે સૌથી પહેલો, એમાં બે ભેદ, સાધારણ અને પ્રત્યેક. એમાં સાધારણમાં અનંત નિગોદિયા છે. જો આ અભ્યાસ જોઈએ ભાઈ, આ અભ્યાસ વિના નહીં થાય. પૃથ્વી કાય, જલ કાય, વાયુ કાય, અગ્નિ કાય, એ તો પછીની વાત છે. શું બેન, વંદનાબેન શું કીધું, મેં થોડુંક ભય લાગે છે, શું કીધું, જો સાંભળો, છડાળામાં શું લખ્યું છે સાંભળો, ડર લાગે આપણને. એવું લખ્યું છે, એક શ્વાસ મેં 8-10 બાર જન્મ્યો, મર્યો, ભર્યો દુઃખ ભાર. હવે સાંભળો, કર્ણનો કેટલો ગુજબનો છે. નિકસી, હવે એમાંથી નીકળ્યો, એટલે આ નિત્ય નિગોદ વગેરે એમાંથી નીકળ્યો. નિકસી ભૂમિ, ભૂમિ એટલે પૃથ્વીકાય, જલ જલકાય, પાવક એટલે અગ્નિકાય, ભયો પૃથ્વીકાય, જલકાય, અગ્નિકાય, ભયો થયો. પવન વાયુકાય, પ્રત્યેક વનસ્પતિ થયો. જો વળી પાછો આવ્યું વનસ્પતિ, પણ આમાં આવ્યું પ્રત્યેક વનસ્પતિ, તો ઓલું શું હતું, ઓલું સાધારણ. શું કાકા, આગળ આવ્યા અને સાંભળ્યા અને પકડાય એમ નહીં, આ થોડું બુદ્ધિ ચલાવવી પડે. છડાળા પણ સમજવી બહુ અઘરી છે. જે લખેલ ન હોય ને એનો અર્થ કરતા આપણને આવડવું જોઈએ. એ વનસ્પતિ કાયના ભેદ પ્રભેદો જ ખબર ન હોય, પાયાનું જ્ઞાન જ ન હોય એને. કોઈ પણ બાબતમાં અભ્યાસ જરૂરી છે. તો નિત્ય નિગોદ અને ઇતર નિગોદ એ બધું સાધારણ વનસ્પતિ કાયમાં લીધા. તો વનસ્પતિ કાયથી લઈને સિદ્ધ સુધી કીધું ને, તો એમાં પ્રત્યેક વનસ્પતિ આવ્યા, ભૂમિકાય, પૃથ્વીકાય, જલકાય, અગ્નિકાય, વાયુ.
પછી આગળ ત્રસમાં બધા તિર્યંચ આવ્યા, દેવ આવ્યા, મનુષ્ય આવ્યા, નારકી તો આવ્યા જ આવ્યા, કેમ કે સિદ્ધ સુધી લીધું ને ઠેઠ પકડાય છે. ભૂપતભાઈ સમજાય છે? શેની રામાયણ હાલે છે, ખ્યાલમાં આવે છે? નિત્ય ને અનિત્ય નિગોદથી માંડીને, વચ્ચે ખાડામાં બધા આવી ગયા ને, માંડીને સિદ્ધ ક્ષેત્ર પર્યંત રહેલા જીવોનું જે નિજ સ્વરૂપ છે, એ નિજ સ્વરૂપથી અચ્યુતપણું કહેવામાં આવે છે. સ્વરૂપને સ્વભાવ કોઈ છોડે નહીં, સીધી વાત. જડ ભાવે જડ પરિણમે, ચેતન ચેતન હોય. તો તે પંચમ ભાવની અપેક્ષાએ પરમાણુ દ્રવ્યનો પરમ સ્વભાવ હોવાથી પરમાણુ પોતે જ પોતાની પરિણતિનો, પછી આખો વિષય ગઈકાલે આપણે લીધો હતો, આદિ છે, મધ્ય છે, અંત છે, એમાં એને કોઈની અપેક્ષા નથી. બાળકની સામે રમકડાના ઢગલા કરો, સાંભળજો, રમકડાના ઢગલા કરો, અરે રમતી રમતા રમતા એ બાળકને એકાદ રમકડું ક્યાંક દૂર ફંગોળાઈ જાય તો ઘણીવાર બાળકને પોતે જ જઈને લઈ આવવાનું હોય. જો દાદી દૂરથી એને ઉપાડે અને ફેંકે ને, ભેંકડો તા નહીં. એક મને દાખલો યાદ આવે છે, મારો એક કઝિન નાનો સાળો, એ અત્યારે એન્જિનિયર છે, પૂનામાં છે. એ આજથી 25 વર્ષ પહેલાંની વાત કરું છું. તો એને એની માએ, એના પપ્પાએ, કે મોટા મમ્મીને, એટલે અમારા સાસુમાને, એ મંદિરમાં હતા, અમે લોકો ચા નાસ્તો કંઈ કરતા હતા, તો એને કીધું, જાઓ મમ્મીને તેડ્યા બોલાવ્યા. કેટલો હશે, બધી બધી નહીં, ત્યારે 4-4.5 વર્ષનો હશે, એટલે નાદાન, હજી સમજતો નહોતો, સમજણવાળો નહોતો. એને એટલું જ કીધું કે જાઓ મમ્મીને તેડ્યા, મમ્મી જ કહે. તો એ દિલ્હીમાંથી બહાર ગયો એટલી વારમાં તો મમ્મી જે હામી તે આવ્યા, સામે જ એની હામે જ ઊભા, અને જે ભેગડો તાણ્યો, કમસે કમ 2-2.5 કલાક સુધી તો રોયો હશે. એનું નામ ચેતન. પૂછો તમે ઘરે, ચેતન કઝિન છે, 2-2.5 કલાક સુધી રોયો. હવે સાંભળો શું કામ દાખલો આપ્યો, તેડવા મારે આવવાનું છે ને, તમે હામેથી કેમ આવ્યા? જો આ એટલે હું પણ જે જે કર્તૃત્વ કરતા બુદ્ધિ જે છે ને, મારા અધિકારની વાત છે. ભૂપતભાઈ શેના માટે દાખલો આપ્યો ખબર? પરમાણુ એમ કહે છે, આદિમાં મધ્યમાં અને અંતમાં મારો સામ્રાજ્ય છે, તમે ચંચુપાત કરો માં. એમાં વંદનાબેન ગઈકાલનું પ્રવચન સાંભળ્યું ગુરુદેવશ્રીનું? જ્યારે આ જળ ઉદગલ પરમાણુ પણ પોતાની સીમાને પોતાની મર્યાદામાં સમજે છે, અણસમજવાળો હોવા છતાં સમજે છે, એને ક્યાં ખબર છે? ઉદગલ પરમાણુને ખબર છે કે એ પરમાણુ છે? હાલો અહીંથી ચાલુ કરો, પૂતગલને ખબર છે કે પૂતગલ છે? બે ખબરુંવાળું તત્વ પણ પોતાની ખબરમાં જ, બોલો મીનાબેન આગળ, પોતાની લક્ષ્મણ રેખામાં જ રહે છે. તો તને શું વાંધો છે? તું તો જાણનાર તત્વ છે. કાલે તો એમ કીધું હતું ગુરુદેવજી, પરમાણુ પરમાણુની જ મર્યાદામાં રહે છે, એવું જાણપણું પણ જાણનાર તત્વ જ્ઞાનમાં થાય છે. જ્ઞાન એવું જાણે છે કે પરમાણુ તો પરમાણુમાં રહે છે, પરમાણુને ક્યાં ખબર છે? એ તો જાણનારું જ્ઞાન છે. તો જાણનાર જ્ઞાન જાણીને જ્ઞાન જ્ઞાનમાં ન રહે, ન રહે એના જેવો કોઈ દુર્ભાગ્ય નથી, રહે એના જેવો કોઈ સૌભાગ્ય નથી. ન રહે તો સંસાર, રહે તો મોક્ષ, એવું છે. તો અહીંથી આ 26મી ગાથા પરમાણુની પરમ પારિણામિક ભાવની દશા, ગઈકાલે તો મેં ઘણું કીધું છે આપ સૌને,
દ્રષ્ટાંત જડનો હોવો જોઈએ. પણ અત્યારે આ અધિકારમાં ઘોડી ઉપર લગ્ન કોના થાય છે? કોણ બેઠો છે ઘોડી ઉપર? બોલો, પરમાણુના લગ્ન થાય છે ને. ગીત તો લગ્ન ગીત કોના ગવાય છે? પરમાણુના ગવાય છે. એટલે અત્યારે જીવ કે આત્મા બેકગ્રાઉન્ડમાં છે, પણ ગુરુદેવ છે ને એને પકડી પકડીને મંચ પર લઈ આવે છે. શું સમજાણું? એટલે આપણને ભ્રમ થાય કે આ અજીવ અધિકાર હાલે છે કે જીવ અધિકાર હાલે છે. સમજાણું કઈ? મીનાબેન સમજાય છે? બસ ત્રણ ગીતો થઈ ગયા. કાલ્યાણી, પરમદી, પૂતગલના લગ્ન કેટલા દી? પાંચ જ દી. પણ આ લગ્નમાં તો ગાના તો જીવના જ ગવાય છે. નિજ કો નિજ પર કો પર જાન, કેટલા જણા છીએ આપણે બતાવો? અરહંત પર, સિદ્ધ પર, દયાદાન ભાવ આદિકના આશ્રય તત્વ ઈ પર, શત્રુંજય પર, ગિરનાર પર, કેટલી હોશ છે આપણને બતાવો. ભાઈ નીતાબેન, શંકરજીની જાત્રામાં જોઈએ, પાલિતાનાની અમે તો 10 વખત જાત્રા કરી. વાંચો, હા સાંભળો. એટલે ગુરુદેવશ્રી આકરા લાગતા જે તે કાળમાં. ક્રિયાની તો વાત જ ન કરો, ઉપાયની તો વાત જ ન કરો, તમે તો સીધી આત્માની જ વાત કરો. હા મીનાબેન, કર્મની તો તમે વાત જ નહીં કરો, કર્મની તો વાત જ નથી કરતા, કર્મને માનતા જ નથી. અરે પણ કર્મથી આત્મામાં કાંઈ થતું નથી એમ જે માનીએ છીએ એ જ કર્મ અંગેની સાચી સમજણ છે. કર્મ બિચારે કોણ ભૂલ મેરી અધિકારી અગ્નિ સહે ગંગા લોહકી સંતિ. દૃષ્ટિમાંથી છૂટવું જોઈએ, દૃષ્ટિમાંથી છૂટવું જોઈએ. જો એક એક 15મો કળશ એક બહુ સરસ છે, એમાં પહેલાં આવેલું છે, કાઢો બધા. પંદરમો કળશ છે ને, 15મો કળશ 151 નંબરનું પાનું, 151 પહેલી લીટીમાં જો શું લખ્યું છે, શ્લોકમાં જોજો, લલિત લલિત શુદ્ધમ, એ જવા દો. પણ આગળ શું લખ્યું છે જો, બેનો વાંચો બધા, નિર્વાણ કારણ કારણમ, ધ્યાન જવું જોઈએ. નિર્વાણ કારણ નથી કીધું, નિર્વાણનું જે કારણ છે એ કારણનું કારણ, બાપનો બાપ. નિર્વાણનું જે કારણ છે એ નિર્વાણના કારણનું કારણ. જોકે આમાં તો જીન વચનોને, તત્વના વચનોને, તત્વની વાર્તાને પ્રતિદિન સેવવાની વાત છે. જિનાગમ, જિનાગમની મહિમાની આમાં વાત છે. 9મી ગાથા આગમનું સ્વરૂપ, એના પછીનો કળશ છે. ખ્યાલમાં આવ્યું? જે જિનવચન લલિતમાં લલિત છે, કેટલું સરસ લલિત શબ્દનો અર્થ કર્યો, અત્યંત પ્રસન્નતા ઉપજાવે એવા હોય. લલિતાબેન અને લલિતભાઈ, ખબર નહીં એ લોકોને એ શબ્દોના અર્થે ખબર હોય કે નહીં. હા, લલિતભાઈ છે ને આપણા મોક્ષો સામિત છે, શાંતાબેન, શાંતામાસીના દીકરા પ્રતાપભાઈ ને ભાઈ. લલિત શબ્દ છે, લલિત એટલે પ્રસન્નતા ઉર્જા. કેટલું સરસ અર્થ છે. નીચે જો ફૂટનોટમાં, અત્યંત પ્રસન્નતા ઉપજાવે એવા. તો લલિતમાં લલિત છે કોણ? જિનવચન, જે શુદ્ધ છે. હવે સાંભળો, જે નિર્વાણના કારણનું કારણ છે. પંડિતજી રવિનભાઈ જે હવે આપણી વચ્ચે નથી રહ્યા, એ હંમેશા એક વાત કહેતા, ખાસ કરીને છેલ્લા 10-12 વર્ષથી. આજકાલ લોકો
સાંભળજો, એક જ વખત બોલીશ. આજકાલ લોકો છાપા શાસ્ત્ર જેવું વાંચે છે અને શાસ્ત્ર છાપા જેવું વાંચે છે. શું કીધું? શું કહેવાનું બાકી રાખ્યું? મારવાના બધા જ છાપકા માર્યા ને ભરતકુમાર. ગુજરાત સમાચાર હાથમાં આવે તો બે કલાક તો હાથમાંથી જાય નહીં. કેટલા પાના હોય? 26, 26, 32, કેટલા હોય? 38 ને 30-30 પાના હોય ને પૂર્તિમાં તો 22, 24, 26, એકો એક પાના પર. અને એમાંય ઓલા ઉઠમણું અને બહેણું ગણાય નહીં તો એનો એની પણ એક ટેવ હોય. એ અમારો એક મિત્ર આવે તો એ રાજકોટ મૂકીને અમદાવાદ વયા ગયા. એ પાનો તો ખાસ જુએ કિરીટકુમાર, કેટલા મર્યા ને કેટલા ઉઠમણા ને કેટલા બેસનું. અને મને એની નોંધો આપે મને. પણ સુનિલભાઈ ઓલાનો ઓલે છે, ત્યાં છે ઓલો દશાશ્રી માળીઓ આપાશ્રયમાં એનું ઉઠમણું રાખ્યું છે. મેં કહ્યું તમને કેવી રીતે ખબર પડે? પણ એ આખું પંચ પરમાગમ વાંચેલું હોય. એટલે જેને જેનો રંગ એને એનો સંગ. એટલે પંડિતજી જે કહી ગયા છે ને એ વાત સાવ સાચી છે. છાપા શાસ્ત્રની જેમ વાંચે અને શાસ્ત્રો છાપાની જેમ વાંચે. કેવો ગજબનો ચાબકો છે. શાંતિથી બેસ, કલાક બે કલાક ત્રણ કલાક વાંચ તો કરો, શાસ્ત્ર સ્વાધ્યાય તો કર. આમાં શાસ્ત્ર સ્વાધ્યાયની પ્રેરણા આપી ભૂપતભાઈ કે જે નિર્વાણના કારણનું કારણ છે, જે સર્વ જીવોના કરણોને અમૃત છે, જે ભવ ભવરૂપી અરણ્યના ઉગ્ર દાવાનળને સમાવવાવાળા. જો ઓસ્ટ્રેલિયામાં ન્યૂઝીલેન્ડમાં જંગલમાં આગ લાગી હોય 6-6 મહિના સુધી તો એ આગ ઠરે નહીં. કેટલા હજારો હેલિકોપ્ટરો અને પ્લેનમાંથી પાણીનો ફવારો મારે તોય. અહીંયા કહે છે એ જંગલમાં લાગેલો આગ અરણ્યના ઉગ્ર દાવાનળને પણ સમાવવા વાળા છે. સુણે તને બોલો યા જળ છે અને જે જૈન યોગીઓ વડે સદા બંધ છે. વાહ, જૈન યોગી એટલે મુનિરાજ. તે આ જૈન ભગવાનના સદવચનને આહા પદ પ્રમલદારી કહે છે. હું પ્રતિદિન વંદુ છું, પ્રતિદિનમ અહમ વંદે વંદ્યમ સદા જન યોગી વિહી. કેવી ગજબ ગજબની બધી વાતો છે. મને તો હમણાં 2-3 દિવસથી એક જોરદાર વિકલ્પ આવે છે. આનંદ તો નિયમસારનો એવો લેવો છે, આપણે લઈએ જ રહ્યા છીએ. હું કોક વાર છે ને સળંગ 311 કળશો છે, તો જેમ જેમ અધિકાર પૂરા થાય, જેમ કે જીવ અધિકાર પૂરો થયો, તો જીવ અધિકારમાં આપણે 36 કળશ લીધા. તો એક સ્વાધ્યાય માત્ર 36 કળશ, પણ કલાકથી વધારે નહીં. લાઈવમાં હોય કે ગમે તે રીતે ઉપર હોય, પણ માત્ર બધી ગાથાઓનું સંકલન 19-19. એવી જ રીતે બધા જ કળશોનું મૂળ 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 મુદ્દાઓની વાત આનંદ સાથે. એ પોતાના આનંદ માટે આપણે વ્યક્તિગત પણ એવી રીતે એનું વાંચન સ્વાધ્યાય કરવું જ. આજે જે આ કળશ આવ્યો 41મો કળશ, 41મા કળશની વાત મેં ગઈકાલે જ આપ સૌને કરી હતી, રાત્રિના સ્વાધ્યાયમાં કરી હતી. મેં ખ્યાલમાં આવ્યું તો પહેલેથી આપણને ખ્યાલ હોય ને કે હવે આમાં શું આવવાનું છે. મેં આજે પેપર નથી લાવ્યો, એમાં મેં 28મા પ્રવચનમાં 11 બાબતો, 29મા પ્રવચનમાં 4 બાબતો અને આજના પ્રવચનમાં જે છે કેટલા કળશ, કેટલા કેટલી ગાથાઓ, કેટલા કળશ અને કેટલા આગમના સંદર્ભ, એની બધાની મેં નોંધ કરી રાખી છે. સાંભળો છો? એ બધી મેં નોંધ કરી રાખી છે મારા આનંદ માટે. 28મો પ્રવચન બોલે ને તો 11 બાબતો ખ્યાલમાં આવી જોઈએ. 6 ગાથા, 2 કળશ, 3 આગમના સંદર્ભ.
આખું ચિત્ર આમ ટંકોત્કીર્ણ થઈ જવું જોઈએ. પાંચ પ્રવચનોમાં બધી જ ગાથા અને બધા જ કલશોની યાદી આપણી પાસે તૈયાર હોવી જોઈએ મગજમાં. યાદ રહે ન રહે વસ્તુ જુદી છે, પણ જો અભ્યાસ કરવાની આ એક રીત છે. આજે જો 26મી ગાથાથી વાત શરૂ કરી ગુરુદેવશ્રી, 27મી ગાથા થયેલી છે એ ભૂસાઈ જાય ભાઈ સાહેબને, તો 26મી ગાથા તો ક્યાંથી યાદ રહે? પણ ગુરુદેવશ્રી ક્યાંથી ઉપાડી? જો તમે વ્યાખ્યાનનો આજના વ્યાખ્યાનનો પહેલું વાક્ય જુઓ, ચક્કર આવી જાય. બોલો શું બોલ્યા? બોલો નૈનાબેન, બોલા શું બોલ્યા? 27મી ગાથા થઈ ગઈ. થોડુંક આને આમ વાંચો, 27મી ગાથા થઈ અને ગઈ. તો સાહેબ હવે 28મી લેવાનું ને, તો ગુરુદેવ શું કહે છે? 26માં કહ્યું હતું તો 27મી તો વાત કરો, પણ કાલે તો સંભળાવ્યા છે. સાંભળો, તમારું ધ્યાન હતું આજે એક ભાઈને બહુ જોરદાર ચાપકા માર્યા ગુરુદેવશ્રી. ગુરુદેવશ્રી વાક્ય વાંચ્યું, ઓલાએ તરત જ પાનું ફેરવી નાખ્યું. તો ગુરુદેવશ્રી કીધું કે ઉભા રહો, હજી એમાં ઘણું બધું અર્થ આવવાનું છે, એ પાનું હજી બાકી છે. એટલે ગુરુદેવશ્રી એવા આકરા ટીચર છે. હું આ પ્રયોગ ઘણીવાર સ્કૂલમાં કરું, મીનાબેન, ઘણીવાર હું સ્કૂલમાં કરું, 12મા ધોરણમાં તો ખાસ બિલકુલ આ જ સ્ટાઈલ છે. ગુરુદેવશ્રી કીધું પાના નહીં ફેરવો. કાલે અમે કેતનભાઈને નહોતો આપણે ઠપકો આપ્યો, એ જોતા હતા બીજા પાને. આપણે કીધું પાનો તો ફેરવો તો મેં, એટલે એ એકાગ્રતા જ ના હોય આપણી એમ. એ એવો શ્રોતા એ બેઠો હતો એ ગુરુદેવના પ્રવચનમાં, એ હજી ગુરુદેવ એનો અર્થ કરે છે તરત પાના ફેરવી નાખે. એક વાત સાંભળશો, જો હજમ થાય તો વાતને પચાવો. ખબર જ્ઞાનની વિરાધના કોને કીધું છે? મીનાબેન સાંભળજો આ વાત, શાસ્ત્રની વિરાધના શેમાં? રત્ન સાવકાચરમાં લખેલી છે, વક્તા જે ગાથાને જે વિષય સમજાવતા હોય એ ન સમજતા પોતે પોતાની મેળે વાંચતા રહેવો સ્વાધ્યાયમાં, એ જ્ઞાનની વિરાધના છે. અમારા ભારીન સાહેબ પણ ઘણી વાર 210 અને 211 નંબરના બે બહુ ઐતિહાસિક 2011ના, આજે 24 ચાલે છે, 13 વર્ષ પહેલાના દેવળાલીમાં થયેલા પ્રવચનો, અવ્યક્તના 6 બોલોમાં 3જા બોલની વ્યાખ્યા છે, જોયેલા કે સાંભળવા જેવા છે પ્રવચન 210 અને 211. એ ગઈકાલે 211, આજે 212મો આવ્યો. ગુરુદેવશ્રી સાથેના બધા સંસ્મરણો એમના એમાં એણે લીધા છે. લાલુભાઈને પણ યાદ કર્યા છે એમાં. એ એમ જ, એ 211ના પ્રવચનમાં જ પોતાને દીકરાને જ કીધું, શાસ્ત્ર ક્યાં? શાસ્ત્ર લઈને બેસો અને મને જવાબ આપો તો હું તમને પૂરેપૂરા માર્ક્સ આપીશ. આ ગુરુદેવશ્રીની પદ્ધતિ છે. આ તો શાસ્ત્ર તો હાથમાં હોવા જોઈએ. એ અનુશાસન તો ગુરુદેવશ્રીના પ્રવચનમાં, લાઈવ પ્રવચનમાં આપણે ઘણી વાર જોતા હોય છે. પહેલેથી પાના આગળના ખોલે તો વાંધો, અને ગુરુદેવશ્રી વાંચતા ગયા અને પાના ન ખોલે તોય વળે. એક વખત તો એવા ભાઈને વળ્યા, સ્પષ્ટ શબ્દ બોલ્યા છે, એને ધ્યાન જ ક્યાં હોય છે? માકડચાળા જ કરે છે. સ્પષ્ટ શબ્દ બોલ્યા, માકડચાળા જ કરે છે. શાસ્ત્ર ખુલ્લું હોય સામે, પણ શાસ્ત્રમાં એનો ધ્યાન ન હોય. અને આવા જ સત્પાત્ર વિચક્ષણ શ્રોતા ગુરુદેવશ્રીના ચરણોમાં આવીને મોઢા આગળ બેસી શકતા. પાત્ર વિના વસ્તુ ન રહે, આ બધી બાબતો આમાંથી શીખવા જેવી છે. તો જો 26માં કયું હતું એ જે મેં આપ સૌને હમણાં વાંચી સંભળાવ્યું, જે હમણાં મોઢા આવ્યા છે બધા સાંભળો. આજના પ્રવચનની વિશેષતા એ છે, લગભગ આમાં 50 પ્રશ્નો છે. મેં ગણ્યા તો 50 તો પૂરા ન નીકળ્યા, 47 નીકળ્યા.
એક બે પ્રશ્નો આગળ પાછળ હશે, વધશે પણ ઓછા નહીં થાય. હા, 47 પ્રશ્નો ગણ્યા છે મેં. હા, વિચાર કરો. પછી 60 મિનિટનું તો પ્રવચન હોય, 47 તો ભાઈ સાહેબ પ્રશ્નો પૂછે. પણ એ એક એક શ્વાસમાં ને ફટાફટ ફટાફટ ફટાફટ. પણ ગજબના શબ્દ પ્રશ્નો છે, ઘણાએ પ્રશ્નોમાં મરવું બહુ છે, ઘણાએ પ્રશ્નોના તત્કાળ મળેલા રિપ્લાય જવાબમાં મરવ ઘણો છે. હું ખરેખર કૃદેશ્રી બોલે એમાં તો ભગવાન ચલકે જ, એ શ્વાસે લઈને તો એમાં પરમાત્મા સ્વસ્થ હોય છે. ભૂપતભાઈ શું કીધું? બોલે એમાં તો ભગવાન ઉછળે જ, પણ એ શ્વાસે લઈને માઇક પર સભામાં તો એ સામેવાળાની અનુભૂતિમાં સ્વભાવ સ્વસ્થું થાય. એવું છે, આ લાવો છે. કરોડો ચક્રવર્તીઓનો વૈભવ આપીએ તો એ આવા વ્યાખ્યાનો નહીં મળે સાંભળવા. જ્ઞાનચંદજી છે ને, વિદિશાવાળા જ્ઞાનચંદજી, એમના બંને દીકરા હમણાં સોંગડા આવ્યા હતા, ચિન્મયજી અને મુકેશજી, બે ત્રણ વખત જમવામાં અમે લોકો સાથે જ હતા. પહેલી વખત પહેલા ક્ષણે જ્યારે મળ્યા, પહેલાં તો ભેટી પડ્યા, ચિન્મય મોટા દીકરા, પછી કે સુનિલજી આપકા તો ક્યાં કે ના, ગુરુદેવશ્રી કે ગઢ મેં આપ તો આનંદ કર રહે હો, તમે બોલો તમે તબિયત કેમ છે, બાયડી કેમ છે, છોકરા કેમ છે, નોકરીનું શું હાલે છે, સમાજમાં કોણ આવે છે, કોણ નથી આવડતા, કોણ સાંભળે છે, એ કોઈ પંચાયતની વાત ન કરે, કેવળ એ વાત કરી કે ગુરુદેવશ્રીના ગઢમાં તમે તો મોજ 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 કરો છો. નોંધ લેવા જેવી તો આ જ બાબત છે. ટ્વેલ્થ ક્લાસ મેં હમ લોગ હિન્દી મેં પાઠ પડતે થે પ્રવીણજી, અંતિમ કડી પાઠ કા નામ, સોને કી ચેન કા ઉદાહરણ હૈ ઉસમે, તો ઉસમે બાત યે સમજાઈ લેખકને, કાં તો કડીનો પહેલો શું કહેવાય, હા મંકોડો છે, પહેલો પોઈન્ટ ખ્યાલ હોય અને છેલ્લો પોઈન્ટ ખ્યાલ હોય, વચ્ચે શું ગપલત થાય છે કોણ કોને યાદ કરે, સમજાવે છે જીવનની વાસ્તવિકતા. જન્મ્યા તા એ ખબર, મરી ગયા એ ખબર, જિંદગીમાં શું રંગોળી કરી, શું કળા કરી, ક્યાં ખબર છે? છાપામાં પણ નોંધ એની જ લેવાય છે, ગુજરી ગયા. ભાઈ બહુ સારા હતા, ગુજરી ગયા, છાપામાં આવે ને એ કેટલો દિવસ, બે દિવસની ચર્ચા, આજનું છાપું ગયું, સાંજ સુધી તો નવું છાપું આવે. તારા ગયા પછી તારું નામ એવું ભૂસાઈ જશે, જળમાંથી નીકળી આંગળી અને જળ ભરાઈ જશે. કોઈ કોઈને યાદ નથી રાખવા, ટ્રાફિક જામ છે, સૌ કોઈ પોતપોતાનામાં વ્યસ્ત છે, મસ્ત છે, ત્રસ્ત છે, અભ્યસ્ત છે, સંત્રસ્ત છે. સંત્રસ્ત એટલે એના માટેના 4 શબ્દો ગુરુદેવશ્રી બોલ્યા છે, આજે બતાવો, આજના પ્રવચનમાં છે 4 શબ્દો છે, કાઢો ઝડપથી કાઢો. નંબર 436 સાવ નીચે જુઓ, આખું પાનું ઘોળીને પી જાઓ, આત્મા કોને કહેવાય અને અનાત્મા કોને કહેવાય, મળ્યું કે નહીં હજી પાનું મળ્યું ને? 436 નીચે જુઓ, ભગવાન આત્મા એને કહીએ, વાંચો, જેને
શરીર વાણી મન દાન રત્ના વિકલ્પથી ભિન્ન અનુભૂતિમાં એ વિકલ્પ આવતો નથી. અનુભવમાં કોણ આવે છે? અનુભવમાં તો એ આત્મા આવે છે. એવી અનુભૂતિથી ભિન્ન હોવાને લઈને બીજા બધાને શું કહેવામાં આવે? ઉદ્ગલ કહેવામાં આવે છે. અનુભૂતિ સહિત આત્માને આત્મા આ છઠ્ઠી ગાથા છેલ્લા બેન પર દ્રવ્યોથી ભિન્ન ઉપાસવામાં આવતો ઈ આત્મા. આત્મા કીધું ઈ આત્મા નહીં, કહેવાના મુમુક્ષુ નહીં. મોક્ષ ઉપર મોક્ષ માર્ગ ઉપર જે દોડી આવે એનું નામ મોક્ષુ. નહીં બરોબર બોલે છે. સમજો કે એક નયોના પ્રકરણમાં એક વાત આવે. સમજો આપણે કંકોત્રી બધાને આપી હોય, ધોબીને પણ આપી હોય, ધોબીએ પણ રિસેપ્શનમાં જમવા આવ્યો હોય તો શું એને તમે એમ કહેશો? અરે ધોબી ડીશ લઈ લેજો એમ કહેશો? એને તમે ધોબીના નામે બોલાવશો એમ નહીં ને? એ અટાણે એ ધોબી નથી, અટાણે એ અતિથિ છે. તો ધોબી ક્યારે કહેવાય? એ રોજુ સૂત્ર નહીં નવું છે. સમજો કે આ પોતે જ ઈલાજ માટે કોઈ ડૉક્ટરની સામે જઈને સ્ટ્રેચરમાં સૂતા હોય, સાહેબ મને બહુ છાતીમાં દુખે, ઈલાજ કરો. હું આજ કેવું થયું સ્વાધ્યાયમાં 2 મિનિટ માટે આમ બેઠો હતો તો એક ભાઈ મારી પાસે તબિયત સારી ને, એટલે એને એવો ભ્રમ હશે કે હાર્ટ એટેક તો ના આવ્યો. મને બતાવો એ જે ધોબી છે વંદનાબેન, એ કપડાં ધોવે ત્યારે બેચારો ધોબી કહેવાય? એમાં ડૉક્ટર ઈલાજ કરતો હોય ત્યારે ડૉક્ટર કહેવાય? જ્યારે ભગવાનની વાત સાંભળતા હોય તો એ ભણી જીવ છે, નો ડૉક્ટર. રુજુસૂત્ર નહીં નો વિષય, જે તે સમયની પર્યાય, એવમ ભૂત નહીં નો વિષય, એવમ ભૂત જે તે સમયે તે રૂપે પરિણમે ત્યારે. થોડુંક છે ને, નયોના આવા પ્રયોગો આપણા જૈનત્વ પર પણ આપણે કરવા જોઈએ. હું સંગ્રહ નહીં વાળો જૈન કે એવમ ભૂત નહીં વાળો જૈન. સંગ્રહ નહીં વાળા તો બધા જૈન, જૈનીના પાડોશી પણ જૈન, જૈનેન્દ્ર બોલે એટલે અર્ધા તો જૈન થઈ ગયા. મારો એક મિત્ર છે, મને હંમેશા મજાક કરે, સુનિલભાઈ તમારું જોઈ જોઈને અમે પણ છે ને 9 શેકો પાણી પીતા થઈ ગયા, 50% જૈન થઈ ગયા. શું 9 શેકો પાણી પીવાથી જૈન થાય? એ પાણી પીવાનું બંધ કરવાથી જૈન થાય? વિચાર તો કરો તમે. હા તો જૈનોના પાડોશી હોય એ જૈન કહેવાય ને? કહેવાય ને, છે નહીં ને? એવમ ભૂત જે તે રૂપે પરિણમેલો હોય. અચ્છા, સોનાની લંકા રાવણની બુદ્ધિમાં પથ્થર પડેલા છે. લંકા હોનાની થાય એનાથી હું થાય. સમજો, રાવણ મહારાજ રેલવે સ્ટેશનેથી ત્રિકોણ બાગ આગળ રિક્ષામાં બેસીને આવ્યા. રિક્ષાવાળાએ 25 રૂપિયા માંગ્યા. અરે તમે 25 માંગો, એ તો મારી તો આખી લંકા હોનાની છે. હશે લંકા હોનાની હશે એ જવાબ પહેલા. અત્યારે મારા 25 ગાંઠ જે ભોગવટામાં હોય ને મીનાબેન, આ અલિંગ ગ્રહણના 20 નંબરના બોલની વાત કરું છું. 19 નંબરે બહુ દૂર, 18ની વાતે જવા દો, 20માની વાત કરો. વેદન માત્ર પર્યાય, માત્ર તે આત્મા છે. ગજબની વાત છે. અનુભવનમાં, વેદનમાં, ફિલિંગમાં, સંચેતનમાં. હું ઘણી વાર તમને દાખલો આપું છું. ખિસ્સામાં મૂકવા માટેની સારી સારી પેનો વાપરી ને, 50 રૂપિયા ને 500 રૂપિયા ને ચાંદીની પેનો અને બધી ઓલું ડિઝાઇનવાળી પેનો, એને તમે હલાવો નહીં, બીજે ત્રીજે દિવસે તો આઈસીયુમાં ભરતી થાય, હાલે જ નહીં. તમારે કીધું ભૂપતભાઈ ચેક ઉપર સાઈન કરો ને, હવે તમે મારી પાસે પેન માગો કા? 2 રૂપિયાની પેન છે મારી સાહેબ, તમને તમારી ઇજ્જત ઉતરી જશે. નહીં પણ નહીં પણ મારી છે, તો એ તો છે નહીં, રાખવા માટે છે, હાલે નહીં.
મારો એક મિત્ર ભગવતભાઈ, એને જેને ખિસ્સામાં પેન રાખવાની બહુ ટેવ, જયપુરની વાત કરું છું, એક વખત તો એનું પેન ન જડ્યું તો ઢાંકણું જ મૂક્યું એને ખિસ્સામાં. તો મેં મારા મિત્રને ચાડી કરી, એની પાસે પેન માગને યાર, તો કાઢીને રીતસર આપ્યું, ઢાંકણું જ આપ્યું, મજાક મસ્કરી કરી. એટલે શોખ એટલો, વાત સમજો, એ જો એ કાર્યરત ન હોય, ક્રિયાશીલ ન હોય, એક્ટિવ મોડમાં ન હોય, તો એને ઠરી જતા, મરી જતા, આ થમતા વાર નહીં, જડ થઈ જાય. એમ જ આપણા સંસ્કારોનું છે, એમ જ આપણા સ્વાધ્યાયનું છે, એમ જ આપણા સત્સંગોનું છે, એમ જ આપણી આ ધાર્મિકતાના સંસ્કારો રેડવાનું છે એને એટ પ્રેઝન્ટ. ચલો, એ થોડીક સાયકોલોજીની વાત. અને બીજી વાત આમાં જો ગુરુદેવજી બોલ્યા શું થાય, વાંચો, બધાએ વાંચો, તમે લોકો લખવાની બહુ સારી ટેવ છે બધાને, આટલો અંશ લખી રાખવા જેવું છે. લીના કયો શું થાય, જ્ઞાની ક્યારે બોલે આવું? તમે પોતાના દીકરાને ખૂબ સમજાવો, એ સમજે જ નહીં, તો છેવટે તમે થાકી હારીને એમ જ કહો ને, હવે તને તને જેમ લાગે એમ કર ભાઈ, તને હું શું કહું, તો કરુણા છે એમાં. તો શું થાય, જગત લૂંટાનું છે, જગત લૂંટાનું છે. ભરતભાઈ, એક તો સંસારના પાપને નામે આખી જિંદગી લૂંટાણું છે, આખી જિંદગી લૂંટાણું. જિંદગીમાં કેટલું કમાણા રે, મને તો ઘણી વાર એવું થાય કે આ ભજન નું મોડિફિકેશન આમ કરો, જિંદગીમાં બધું લૂંટાણા રે, કેટલો સરવાળા માંડીએ, પણ માનતો નથી ને, સ્વીકારવા નથી ને, બધું જ લૂંટાણું હોય, ઘસાઈ રહ્યો હોય સાવ. આખી જિંદગી લૂંટાણું છે. એક તો આ સંસારના પાપને નામે, નંબર એક. બીજું, એમાં ધર્મને નામે બીજી રીતે લૂંટાણું. શું કીધું આ, જો કેવી ગજબની, કેવી ગજબની આમ સ્ટાઇલ છે ગુરુદેશ. એક તો સંસારના પાપના નામે, હા, એમાં લૂંટાણો, અને બીજું ધર્મમાં આવ્યો તો ધર્મને નામે બીજી રીતે લૂંટાણો. અરે રે, આત્માનો શું થશે, અહીંથી નીકળીને ક્યાં જઈશ, અને એના સાચા ભાવ કે ખોટા શું તેની ખબર ન મળે, તો પછી કેવો છે? બોલા, ચાર શબ્દો માટે મેં કીધું, નિર્ધન છે. ઓ, અમારી પાસે તો કરોડોનો બંગલો છે, નહીં, તું ગરીબ રહો છો, નિર્ધન છે ભૂપતભાઈ. પછીનો શબ્દ જુઓ, અનાથ છે. શું બોલ્યા? અનાથ છે. વાહ, ત્રીજો તો ઓર ખતરનાક શબ્દ છે, અરક્ષક છે. કોઈ મને બતાવશો અરક્ષક છે એટલે ક્યાં આવ્યું તું આપેલું, બતાવશો? તમને એક ક્લુ આપો, કળશમાં આવેલો છે, ત્રણેય લોકમાં એનો કોઈ રક્ષણ કરનાર નથી. કાલે આપણે બધી વાત કરી છે ને, પરમ દિવસના સ્વાધ્યાયમાં મેં એ વાત લીધી હતી. જો 37 નંબરનો કળશ, 34 નંબરનો કળશ, જે કળશ છે, હા, 37 નહીં, 36 નંબરનો, મતલબ જીવ અધિકારનો છેલ્લો કળશ એમાં છે, કદાચ એના આગળ પાછળ હશે, જો બહુ સરસ કળશ છે. 32મો કળશ 347, એટલે લગભગ 90 પાના પહેલાં, 436મો ચાલે છે અત્યારે, 35-36મો છે ને કળશ, ઓરિજિનલ કળશમાં જો, સંજ્ઞાન ભાવ પરિમુક્ત વિમુક્ત જીવ, એટલે સમ્ય જ્ઞાન સ્વરૂપી, જ્ઞાન સ્વભાવે ભગવાન આત્માથી જે મુક્ત છે, એટલે ભ્રાંત વિમુક્ત છે. કુર્વન શુભાશુભ અનેક વિધં સકર્મ, જ્ઞાનનું ન કરે તો શુભ અને અશુભનું કરે, જ્ઞાતૃત્વને ન પકડે તો પછી
કર્તૃત્વને પકડે, સમજાય છે? ઉપવાસ ન કરે તો શું કરે? ખાય. શું સમજાણો? હા, ઉપવાસ ન કરે તો શું કરે? ખાય. અમારે તો દિવસે ભોજન કરવાનો ત્યાગ છે, એનો અર્થ શું થયું? તમે લોકો જ બોલો. રાત્રે ખાવાના, દિવસનો ત્યાગ હોય તો એ રાત્રે તો ભોજન લેવાનું જ ને. એમ અહીંયા કહે છે, જે જ્ઞાન સ્વભાવને નહીં જાણે તો શુભાશુભને તો કરે જ ને, બરાબર? હવે જો, નિર્મુક્તિ માર્ગ મણમપ્યવિવાંચિત, નિર્મુક્તિ મુક્તિના માર્ગને ચાહવાનું તો એને અણુમાત્ર પણ રહેતું નથી, જરીક પણ એ ચાહતો નથી. એટલે જાનાતિ તસ્ય શરણમ ન સમસ્તિ લોકે, સમસ્તિ લોકે તસ્ય ન શરણમ, આ ત્રણેય લોકમાં એને માટે કોઈ શરણ નથી. આ અરક્ષક, તારો રક્ષણ કોઈ નહીં કરે. નિર્ધન છે, અનાથ છે, અરક્ષક છે, વાહ. અને સરળ શબ્દોમાં કીધું, દુઃખી છે. કીધું ને, દુઃખી છે. ચલો, આ બહુ અદ્ભુત બધી વ્યાખ્યાઓ. હવે ઓરિજિનલ ગ્રંથ કાઢો, બધા થોડોક માણીએ આપણે. પ્રશ્નોત્તરી તો અદ્ભુત અને અલૌકિક છે જ, ધ્યાન કરવા લાયક તો પર્યાય થઈ ગઈ. તો પછી ગુરુદેવજી બોલ્યા, પર્યાય છે પણ પર્યાયનો વિષય તો આ છે ને. તો મોક્ષ વળી પાછું બોલો, પર્યાયનો ન કરવો, અરે ધ્યાન કરવું છે, મોક્ષ માર્ગ છે, બધી પર્યાય છે. મોક્ષ બોલે, કથન નહીં કરવાનું, એક જ કરવાનું, ધ્રુવ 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 ધ્રુવ. સમજાય છે? પ્રશ્નોમાં પ્રશ્નોમાં પણ દર્દ સમજાય છે, પક્ષ સમજાય છે. તમે કરવાનું તો કાંઈ કહો, તો બસ ધ્રુવ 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 એ જ કરવાનું. તો ગુરુદેવ બોલે છે, પણ ધ્રુવ ધ્રુવ કોણ નક્કી કરે? ધ્રુવનું નક્કી કોણ કરે? પર્યાય કરે કે ધ્રુવ કરે? તો મોક્ષ વળી બાજુ બોલે, પર્યાય હામું જોવાનું નહીં, ભગવાને ના પાડી છે પર્યાય સામું જોવાની. પણ ગુરુદેવ બોલે, સામું જોવાનું પણ આ સામું જોવે છે એ પર્યાય છે. શું કીધું? આ બહુ બહુ જબરદસ્ત છે, આ કારીગરી છે ને. બોલો, બંગાલ ભરત અને કયું આવે તમારું? બોલો, બંગાળી ભરતકામ આવે ને, બોલો, કઢાઈ વઢાઈ નથી હોતી, એ ક્યાંય નહીં આવે આમાં. એ તો જડ જડ ભરત છે એ તો. અહીંયા જો કેવી ગજબની શબ્દોની ગૂંથણી જોવું. હા, કારીગરી, સામું જોવાનો પણ આ સામું જોવે છે એ પર્યાય છે. એની ના પાડી છે, એની ક્યાં ના પાડી છે? સમજાય છે? હા, ચલો, આ બધો આનંદ કરો, આ વાંચો, તમને બહુ મજા આવશે, બહુ જબરદસ્ત. અરે, મોક્ષ વળી પાછું બોલે, હું ધ્રુવ છું એમ તમે કહેતા નથી, ને તમે એમ કહો છો કે ધ્રુવની સમક્ષણ શુદ્ધપણે પરિણામે વિના ધર્મ થાય નહીં એમ કહો છો, પણ એ તો એનું એ થયું નહીં. એમાં શું છે? ત્રિકાળી ધ્રુવના સન્મુખ થઈને દશા પ્રગટ કર્યા વિના ત્રણ કાળમાં ધર્મ થતો નથી. વળી પાછું મોક્ષ એમ તમે શું કરવા કહો છો? હું ધ્રુવ છું, હું ધ્રુવ છું, ધ્રુવ છું એમ કીધા કરો. મેં કીધું પણ એ કેવું છે? એ પર્યાય છે. હું ધ્રુવ છું એમ કહેવું એ પણ પર્યાય છે. શું છે પણ ચેતનજી? પણ હું ધ્રુવ છું એ જાણે છે કોણ? એ ધ્રુવ જાણે છે. તો વળી પાછો હું મૂકશું, એ કહેનાર કોણ? આ બાળકો પાસેથી છે ને આ નાટક કરાવવું જોઈએ. એને કહેનાર કોણ? ગુરુદેવ એક જ શબ્દમાં બોલ્યા, પર્યાય. પર્યાય અહીંયા તો આત્મા પૂર્ણાનંદ પ્રભુ એક સમયમાં, પણ આમ કર્યા વિના ધર્મ ન થાય એમ શું કરવા કહો છો? ધ્રુવ કહો ને, પણ ધ્રુવ છે એમ જાણનાર કોણ છે? પણ એનું શું કામ છે? એ તો પર્યાય છે. ઓલું પૂછડું છોડવા માંગતો. હટીલો શ્રોતા છે. ભીખાભાઈ કેવા જેઠાભાઈ, શું છે પણ કોની સાથે વાંધો ઉઠ્યો તમને? વળી પછી રામજીભાઈ જેવો બોલે, પોતાની સાથે. આ ગજબ, આ પ્રશ્નોત્તરી બહુ બારીકાઈથી સાંભળવા જેવું છે. મને તો મજા એમાં આવી. હું તો
વિતરણ વખત તો મુમુક્ષુઓનો પ્રશ્ન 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 જ વાંચી ગયો, એમાંથી મને એની ઓરિજિનલ પીડા સમજાય છે, દરદ દરદ સમજાય. આવું છે, બહુ અદભુત છે, બહુ અદભુત છે. ચલો પાના નંબર 423 ઉપર જુઓ. હા, પોપટ જુઓ, સાચી વાત છે. ચલ નીચે જો, સાવ નીચે જો. આપ તો આટલું જ કહો, આધર્મ શબ્દ નહીં બોલતા, જાણે બીક લાગે. 422 નંબરનું પાનું છે, બધા પાસે ખુલ્લે લો. જો નીચે જો, આપ તો આટલું જ કહો, અધર્મ શબ્દ નહીં બોલો, જાણે કે બહુ બીક લાગે. ગુરુદેવ કહે એ વાત માટે તો વાત હાલે છે, એ પણ હજી આમાં આવશે, ચિંતા નહીં કરો, આવશે. દેવ શાસ્ત્ર તો પર છે, એની આમો જોઈને જેટલી ભક્તિ થાય એ બધો રાગ છે, પુણ્ય છે, આગળ બોલો, ધર્મ નહીં. હવે સ્વર્ગના કલ્યાણકોને યાદ કરો, ત્રણ લોકના તીર્થંકર સર્વજ્ઞ હો, આગળનો વાંચો. એ આગળનો તમને વાંચવા માટે કહું છું, આ રેકોર્ડિંગમાં તમારો અવાજ આવી જાય તો દુનિયાના લોકો મને પકડે. હા, સમો શરણમાં બોલો, વિરાજતા સો ઇન્દ્રો પૂજતા હોય, એની પણ ભક્તિ, અરે એની શ્રદ્ધા, ભક્તિ જ નહીં, એની શ્રદ્ધા, એના સન્મુખનું જ્ઞાન, એ બધું પરાધીન અને રાગ છે. તો આપણે હમણાં ખોટું કરી આવ્યા કેમ? જે સમજવું એ સમજો. તમે સાચા. તો ચલો હવે એ તો ઠીક, શાસ્ત્રનો અભ્યાસ જો, બીજી દુકાન. શાસ્ત્રનો અભ્યાસ એ, શાસ્ત્રનો અભ્યાસ એ રાગ ને પરાધીન. પણ સાહેબ એના વિના તો કામ નહીં થાય ને, આ એના વિના ચાલવાની જ વાત અહીંયા ચાલે છે. અને વળી પાછું એમ કે શાસ્ત્ર રાખો સાથે. પીરાબેન શું કીધું? આ કા શાસ્ત્ર લીધું નથી? રામજીભાઈ ઓલા ભાઈને આપો તો શાસ્ત્ર આપો, ખોલો. એમાં વળી પાછળ પાના આગળ પાછળ થાય તો વળી પાછળ ઠપકો આપે. એટલે જો કહું છું, ગુરુદેવને સમજવું બહુ અઘરું છે, આત્માને સમજવું બહુ સહેલું છે. શાસ્ત્રનો અભ્યાસ એ રાગ અને પરાધીન છે, એ વિના કામ નહીં ચાલે રે, એ વિના ચાલવાની વાત એ છે. આ હા હા, જોજો હવે આમ જાણે દરિયાનો ધોધ વહે છે. જો દુનિયાને સત્ય હાથ આવ્યું જ નથી. નામે લીધા વસંતીલાલજી, કેવો માર્ગ છે, માર્ગને હજી તો સાંભળ્યો જ નથી. જો હવે કાપો તો લોહી નહીં નીકળે. હા, એમ જાણે, શું જાણે? કે આ ભક્તિ કરીએ ભગવાનની, ભક્તિ કરીએ ગુરુની, અને આત્માનું કલ્યાણ થઈ જશે. ધૂળમાંય પણ નહીં થાય કલ્યાણ, નહીં થાય ગતિ એક ભાવ પણ. વૈશ્વિક સત્ય છે. ઓલું 26મી ગાથા જો, એનો પરમ પરિણામિક ભાવની વિવક્ષાનો આશ્રય કરનારા, એમ કરીને 26મી ગાથાનો સંદર્ભ આપે છે. પછી પર્યાયની શુદ્ધતા, પરમાણુની શુદ્ધતા, એના અંગે મીમાંસા બહુ સરસ કરી છે. શુદ્ધ સદ્ભુત વ્યવહાર, ત્રણ શબ્દો છે ને, શુદ્ધ સદ્ભુત વ્યવહાર. એને શુદ્ધ કેમ કહેવાય, સદ્ભુત કેમ કહેવાય, વ્યવહાર કેમ કહેવાય, એ ત્રણેયની રમઝટ બહુ સરસ બોલાવી છે ઉદયશ્રી. 424માં પાને જે આવેલા પ્રશ્નોત્તરો, એના ઉપર એક વાક્ય છે. જો આ હા હા હા, આવી વાતને ક્યાંય જ્ઞાન ન મળે, સમજણ ન મળે, અને એને ધર્મ થઈ જાય, અનંત કાળમાં 84ના રખડવાના રસ્તા છે. રામજીભાઈ બાપુજી વગેરે બોલ્યા છે. જો શુદ્ધ કેમ કહ્યું? કે પરના સંબંધ વિના પોતાના ચતુષ્ટયમાં રહ્યો છે માટે શુદ્ધ છે. કોણ બોલે? પરમાણુની વાત આવે છે. સારા ખરાબ શબ્દો જે થાય છે, અરે શબ્દો જડ છે, સારું ખરાબ શબ્દમાં સારું ખરાબ છે જ નહીં, એ તો વાણી જડ છે. શાસ્ત્ર તો કહે છે આ સાંભળો, પેલું સાંભળો નહીં. ન સાંભળો એનો અર્થ કે સાંભળવામાં વિકલ્પ આવે છે, તે રાગ છે, ધર્મ નથી.
તો શાસ્ત્ર વાંચવું સાંભળવું, વાંચવા સાંભળવામાં પણ રાગ છે. એમ તો કહે છે કે કુશાસ્ત્ર ન વાંચવા અને સુશાસ્ત્રો ને વાંચવા. એ વાત સમજાય છે? આખી રમઝટ વાત વ્યવહારે છે. શું વિકલ્પ છે, શું રાગ છે એ અપેક્ષા વાત છે. સુશાસ્ત્ર સાંભળે અને વાંચે તો પણ શુભ રાગ છે. કુશાસ્ત્ર કઈ સ્વયં તો નથી થયા, અરે શાસ્ત્ર તો જડ જ છે, તેનાથી થયા છે. શાસ્ત્ર શાસ્ત્રથી થઈ ગયા, જડથી થઈ ગયા, આત્માથી. કેટલી નિરપેક્ષતાની ચર્ચા બધી એમાં આવે છે. તેઓ પોપટભાઈનું નામ લઈને એમાં નીચે બોલ્યા છે, વસ્તુની સ્થિતિની ખબર ન મળે. પોપટભાઈ ભગવાન શું કહે છે આ તો જાણે, કોઈ ભગવાન આપી દેશે, ગુરુ આપી દેશે, ભક્તિ કરો, આપણે દાન આપો, કલ્યાણ થઈ જશે. ધૂળમાં પણ કલ્યાણ નહીં થાય, એક પણ ભાવ નહીં ઘટે. જો તારા લાખ કરોડ દાન આપ અને ભક્તિ કરીને મરી જા, કેટલી દ્રઢતા છે. હું ઘણી વાર ઓલો ચાણક્ય ને ચંદ્રગુપ્તનું જોઉં ને સિરિયલો હજારો વાર, ક્યારે પણ આ મૂડ થાય ને ત્યારે જોઉં. ચંદ્રગુપ્તને કેવી રીતે ઘડે છે ઉપતભાઈ, જરાય દયા ખાતા નથી. મોઢામાંથી નીકળે વાત, આ ચાણક્ય જેવા ગુરુ આટલા નિર્દયી હોય, એને મરવા ઉપર એના મૂકી દે, પણ એને વિશ્વાસ છે ને ચંદ્રગુપ્તની પાત્રતા ઉપર વિશ્વાસ છે ને. એટલે જ ગુરુ આવા આકરા હોય, એને આજ્ઞા કરતા દંડ દેતા જરાય એને અચકાઈ નહીં. મેં હમણાં મૂલાચારના એમાં પ્રકરણમાં 2-3 મહિના પહેલા સંઘમાં શિષ્યોને કેવી રીતે ઘડે, તો એનાથી કોઈ ભૂલ થાય ને તો નંબર 1 એને કાં તો આહારથી વંચિત રાખે. આહાર, આજે આહાર માટે તો મારે જવાનું જ નહીં, બરોબર. બીજું, સંઘમાંથી કાઢી મૂકે, સંઘમાંથી જ કાઢી મૂકે. અને ત્રીજું તો ઓર ભયંકર, કે જંગલમાં જઈને સામાયિકમાં જ બેસી દેવા, વિહાર બંધ કરાવે. 700 મુનિઓનો સંઘ બેઠું છે. અખંપના આચાર્ય કીધું, જાઓ સંઘમાં નહીં રહેવાનું તમારે, જ્યાં માથાકૂટ કરીને આવ્યા છો ત્યાં જઈને ઉભા રહો. બોલો આકરા છે કે નહીં? ગાંધીજીને તો મહાદેવભાઈ દેસાઈ હાચી જાણે કાકા, એમ ગુરુદેવને તો રામજીભાઈ બાપુજી જ હાચવી જાણે, મહાવીર ભગવાનને ગૌતમ ગણધર જ સમજી શકે. પાત્ર વિના વસ્તુ ન રહે, આ બધું બહુ સમજવા જેવું છે. ચલો આ પ્રશ્નોત્તરમાં કેટલું સરસ છે. એકે ભાવ નહીં ઘટે એમને મનંતા ભાવ રહેશે, પરની ભક્તિ અને પરની મને લાભ એ માન્યતામાં તો મિથ્યાત્વ છે. પછી આવ્યો ઓરિજિનલ પ્રકરણ. હવે તો વ્યાખ્યાન ચાલુ થાય છે આમાં રિયલમાં. કયું? પાન નંબર 425 ઉપર ઓલું છે 13મો શ્લોક કરીને, એ આ જે શ્લોક છે ને માર્ગ પ્રકાશક ગ્રંથમાંથી શ્લોક છે, પરમાણુની એમાં વ્યાખ્યા કરી છે. ચલો પાનું ફેરવો 426માં. હવે મૂળ ગ્રંથનો મંગલા ઓલો આવ્યો શ્લોક આવ્યો 41માં. અથ સતી પરમાણુ, જો આ શ્લોક અમાં લઈએ આપણે, એક સેકન્ડ. ઇતિ નિજ હૃદિ મત્વા શુદ્ધમાત્માનમેકમ પરમ સુખ પદાર્થે ભાવયેદ ભવ્ય લોકઃ. વાહ, ભવ્ય લોક એટલે ભવ્ય જીવોનું ટોળું, એક ભવ્ય નહીં, ગુરુદેવશ્રીએ લીધું છે. ભવ્ય જીવોનું ટોળું શું કરે? ભાવે, ભાવના ભાવે. શેની ભાવના ભાવે? પરમ સુખાર્થી છે ને, તો પરમ સુખ પદાર્થ પદાર્થી છે. શું આનો અર્થ થાય? પરમ સુખ પદ, પરમ સુખ પદ એટલે મોક્ષ, એનો અર્થ છે, મોક્ષાર્થી છે.
અને પરમ સુખનો પદ આત્મા છે એટલે આત્માર્થી છે. પકડાય છે વાત? પરમ સુખનો અર્થી છે, સુખાર્થી છે, એ ધનાર્થી નથી, એ લોભાર્થી નથી, માનાર્થી નથી. એ પોતાના શુદ્ધ આત્મ સ્વભાવ ભાવને ભાવે છે. તમે એ ખરેખર આ અંશ જે છે ને, આ બહુ સરસ પ્રકરણ છે ખરેખર. આના ઉપરનું જે પ્રવચન છે ને, 427મું પાનું જુઓ, બીજો ફકરો, 427મું પાનું બીજો ફકરો, એમાં જો રતિભાઈ મળ્યું. રતિભાઈ એ પાનું ફેરવે નહીં ચાલે, હજી એનો અર્થ થાય છે. શું કીધું? શું કીધું? ઓલીકોર છે 59 પાને, એ પાનું ફેરવ્યું એટલે મેં એને ના પાડી. જેવું છે ને ગજબ અનુશાસન. પછીના ફકરામાં જો ત્રીજી લીટીમાં, માટે અહીં એમ કહે છે, જડ એના ગુણમાં રહ્યા તેમ જાણીને, વાંચો તો, અમે તો અમારા ગુણમાં રહેશું. ખ્યાલમાં આવ્યું? અમે તો અમારા ગુણમાં રહેશું, અમે ભગવાન આત્મા છીએ, એમાં આનંદ અને જ્ઞાન શાંતિ છે. તો એ રજગુણો જ્યારે એની શક્તિમાં, એની દશામાં રહ્યા છે, તો એને લઈને કાંઈ અમારી કાર્ય સિદ્ધિ નથી. અમે અમારા ગુણમાં રહીએ એ અમારી કાર્ય સિદ્ધિ છે. પોપટભાઈને બોલે, જીની વાત છે ભાઈ, તત્વની વાતો નથી સાંભળી એને. સુખ પદાર્થીના ભાવભાષણ ગુરુદેવશ્રી બહુ સરસ કરાયેલા છે. 1528માં જુઓ, એમાં ભાવના અને ધર્મની વ્યાખ્યા બહુ સરસ આવી છે. બીજા ફકરામાં ઝડપથી જોજો, હું અખંડ આનંદ શુદ્ધ ચૈતન્ય ધાતુ, ચૈતન્ય સ્વરૂપ, એવા સ્વરૂપ સન્મુખ થઈને એમાં એકાગ્ર થવું, એની ભાવના ધ્યાનમાં કરવી, વર્તમાન જ્ઞાનની દશાને ધ્રુવનો ધ્યેય વિષય બનાવવો, એને ભાવના કહેવામાં આવે છે. મળ્યું? એને ભાવના કહેવાય, એનું નામ ધર્મ છે. નીચે જો એક બે ફકરા પછી પરમાત્મ પ્રકાશનો એક દાખલો આપ્યો છે, સમ્યક જ્ઞાન દીપિકાનો એક દાખલો આપ્યો. જો આગમના સંદર્ભો, પરમાત્મ પ્રકાશમાં તો એમ કીધું છે, ભવો ભવો જિનવર પૂજા, ભવે ભવે જિનવર તીર્થંકરની પૂજા, આનંદવાર કરી થોતા ગઈ રાગ છે ને, ક્યાં ધર્મ હતો? આ સમ્યક જ્ઞાન દીપિકા ખબર છે કોની રચના છે? ક્ષુલ્લક ધર્મદાસજી. એ બોલે છે જો એનામાં, કે તીર્થંકર દેવ આમ ભગવાનની પૂજા સમોષણમાં અનંતવાર, મણિરતનના દીવા, હીરાનો થાળ, કલ્પવૃક્ષના ફૂલ, એ બધું કર્યું, પણ આત્માનું કાંઈ એમાં વળ્યું નહીં. હવે હું છેલ્લી વાત વાંચીને વાત પૂરી કરું. જો કે આગળ હજી 28મી ગાથા, 29મી ગાથા અને 42મો કળશ, આ બધું બાકી છે, પણ હું તમને કેવળ આ બે એક વાત કરીને વાત પૂરી કરી. જો નીચે જો, ઝીણી વાત છે ભાઈ, સંપ્રદાયમાં અત્યારે તો એવો ગોટો ઉઠ્યો, બહારના માર્ગમાં પડ્યા અને કહે કે આમાંથી ધર્મ, આ સંપ્રદાયવાળાની વાત, અને કેટલાક દયાદાન વ્રતને તપ કરીને ધર્મ માને, હજી વળી પાછા ત્રીજા કેટલાક, વાંચો, કેટલાક ભગવાનની ભક્તિ અને ગુરુની ભક્તિ ધર્મ માને, વાંચો આગળ, સાંભળો. આમાં જેમ લખેલું છે ને ગુરુદેવ એમ નથી બોલ્યા, એ જેમ બોલ્યા છે હું બોલીને બતાવું તમને. બધાય મિથ્યા દ્રષ્ટિ ઊંધે રસ્તે છે. આમાં શું લખેલું છે? ય ક્યાં ગયું? ય તો એના સમ્યક એકાંત માટે છે. બધાય મિથ્યા દ્રષ્ટિ ઊંધે રસ્તે છે, એ અનાદિનો રખડવાનો રસ્તો છે, એના એ રસ્તે છે. વિશેષ પછી બે ત્રણ બાબતો હજી પ્રકરણો છે, એની ચર્ચા કરશું આપણે રાત્રે સાથે લઈ લઈશું. 429 પર. ઓમ નમઃ. વંદના શત બાર હૈ વંદના.
शत बार है, वंदना शत बार है। हे जिन वाणी भारती तो ही जपो दिन रैन, जो तेरी शरण आ गए सुपावे सुख चैन। जा वाणी के ज्ञान ते सूझे लो का लोक, सो वाणी मस्तक नवो सदा देत हो ढोक, सदा देत।